एकलव्य विद्या संकुल। विद्यार्थी मित्रों, आज आपणे चेप्टर 5 ते सरखू देखाय छे, बराबर आ चेप्टर आपणे भणवानुं छे। चालो रंगना एक टीपाथी आपणे पेटर्न बनावीए। एक आपणे प्रवृत्ति करवानी छे, कई प्रवृत्ति करवानी छे ते जोईए। जुओ, मैं आ पेटर्न रंगना एक टीपाथी बनावी छे, तमे पण बनावी शको छो। अहींया तमने आपेलू छे जो पेटर्न ए अने पेटर्न बी, बराबर छे। तमारे पण बनावानी छे। कई रीते बनावशो ते आपणे जोईए। पेटर्न बनावा माटे शुं करवानुं? पहेला सौप्रथम एक कागळनो टुकड़ो लेवानो, आ रीते एक कागळनो टुकड़ो लेवानो, बराबर छे। तेने अर्धो गड़ी वाळवानो, एटले वच्चेथी अर्धो करवानो, बराबर। आ रीते तमे आम वच्चेथी अर्धो करी नाखवानो, गड़ी वाळवानी, एटले के वच्चे सीधी लाइन कर देवानी, आमे गड़ी वाळी कहेवाय, बराबर छे। आ रीते करी नाखवानो छे। पछी शुं कीधुं छे? गड़ी ने खोलो अने वच्चे थी रेखा पर रंगनुं टीपुं मूको। हवे आ गड़ी ने खोलवानी अने अहींया शुं मूकवानुं छे? टीपुं मूकवानुं छे, बराबर छे। जुओ, मैं आ गड़ी वाळी छे ने वच्चे थी एक रंगनुं टीपुं मूक्युं छे, बराबर छे। तमारे पण आवुं रंगनुं एक टीपुं मूकवानुं छे। त्यारबाद शुं करवानुं छे? जुओ, तेने बे वार वाळो अने कागळ ने दबाव जेथी रंग फैलाय जाय। हवे आपणे एक वार तो आम वाळी दीधेलुं हतुं, ओके, वाळ्युं अने फरीथी पाछुं आम वाळी दईए, बराबर छे। एटले के बे वखत वाळवानुं कीधुं छे आपणे, आम वाळी दईए। तमारे रंगनुं टीपुं थोडुं आछुं लेवानुं छे, एटले रंग फटाफट फैलाय जाय। पछी शुं करवानुं छे? जुओ तो, तेने खोलो अने जुओ एक सुंदर पेटर्न तैयार हशे। हवे आपणे आ गड़ीने खोलवानुं छे अने जोवानुं छे। चलो, पेटर्न सुंदर तैयार थई छे तो जोईए आपणे। ओके, जो बनी गई, देखाय छे केटली सरस बनी छे। तो एज रीते आपणे पण आ प्रवृत्ति करी छे, तो एज प्रवृत्ति तमारे पण घरे थी अलग अलग कलर लईने अलग अलग पेटर्न बनावानी छे। कोई टीपू नानू मूकवानू, कोई टीपा एक ने बदले बे त्रण टीपा मूकवाना, पण गड़ीनी लाइन में ज मूकवाना। पछी बे रीते मैं तमने जेम वाळता शीख्युं ए रीते वाळवानू। प्रथम फरीथी हुं प्रवृत्ति कहू छुं। पेला एक प्लेन कागळ लेवानुं अने वच्चेथी वाळवानी एम गड़ी, बराबर छे। गड़ी वाळीने गड़ी खोलवानी अने वच्चे एक टीपू मूकवानुं। जो तमारे अलग पेटर्न बनावी होय तो एक अने बे एम टीपा पण मूकी शको छो। पाछी गड़ी वाळी देवानी अने बीजी पण गड़ी वाळवानी, पछी सरखी रीते प्रेस एटले के दबाई देवानुं, बराबर छे। पछी कागळने खोलवानुं, एटले शुं थई जशे आपणी गड़ी, जे मस्त एक पेटर्न छे ए पेटर्न तैयार थई जशे। तो तमारे बधाए घरेथी आ प्रवृत्ति करवानी छे। चलो आगळ जोईए। पछी शुं कीधुं छे? जुओ तो, तमे आ पेटर्नने कोई एवी रीते कापी शको के जेथी दर्पण एटले के अरीसो, बराबर छे, आखुं चित्र बने अने बंने टुकड़ाओ बराबर थई जाय। तमे केटली रीते कापशो? तो जो आपणे ज्यां बनाव्युं हतुं, बराबर छे, प्रवृत्ति करी थी, हवे तने केवी रीते कापो तो बंने भाग सरखा लागे, अथवा तमे एक भाग कांच सामे राखो तो बीजो भाग एना जेवो लागे, तो कई रीते कापी शकशो? तो आपणे आ रीते कापी शकीए। एक तो आम ऊभी लाइन छे, बराबर छे, तो आ पेज ने आम कापी नाखो, आ रीते एक पेज आम कापी नाखो, तो पण पछी आ भाग ने कांच ने सामे राखो तो पण केवो लागे? आम जेवो ज देखाय, बराबर। एटले के दर्पण नी अंदर आखी आकृति थई जाय छे। अने आ रीते कापो तो पण आ भाग केवो लागे? सरखो लागे छे, एटले आने ऊभी रीते पण कापी शकाय अने आडी रीते पण कापी शकाय, बराबर छे। અત્યારમાં ભીનું છે એટલે હું કાપતી નથી, પણ તમારે ઘરે કાપીને અરીસામાં તમે જે પેટર્ન બનાવી છે એ તમારે જોવાની છે। ચલો આગળ જોઈએ। હવે બીજો આકાર જુઓ, જો આ આકાર જોવાનો છે, શું કહે છે? જો તમે તેને તૂટક રેખાથી વાળો તો જમણો અડધો ભાગ ડાબા અડધા ભાગને પૂરો ઢાંકશે, તેથી આ બે અડધા ભાગને દર્પણ સામે રાખતા પૂરેપૂરું ચિત્ર દેખાશે। ખબર જ છે, જો આ ભાગ મેં અહીંયાથી કર્યો, બરાબર છે, મેં માની લો કે આ એક ભાગ દોર્યો છે। હવે આ જ ભાગને હું કાચ સામે રાખું તો આના જેવો જ સેમ દેખાય? તો કે હા, તો આખું ચિત્ર આ રીતે પૂરું થઈ જશે? તો કે હા, બરાબર છે। તો આપણે એમાં એવું કહે છે તો આખું ચિત્ર પૂરું બનશે, તો જવાબમાં હું લખવાનું હા। આગળ જુઓ શું કહે છે?
હવે આ ચિત્ર માટે પણ એ જ રીતે વિચારો, જેમ આપણે કેમ વચ્ચેથી એક લાઇનિંગ પાડી, તૂટક રેખા દોરી, બરાબર છે, પછી એને એક ભાગને આમ અરીસા સામે રાખ્યો તો એનો જેવો બીજો ભાગ સામે દેખાતો હતો એ જોયું તો કે હા દેખાતો હતો અને આખી આકૃતિ બનતી હતી. તો એ જ રીતે આપણે આ બે ચિત્રને એવી રીતે વિચારવાનું છે. તો કે પર્સને વચ્ચેથી તૂટક રેખા દોરો ને, બરાબર છે, તો જ આણંદ જેવો ભાગ આ દેખાય, બરાબર. જો અહીંયાથી આમ દોરો તો અહીંયા જે બેલ્ટ આવે છે એ બેલ્ટ નીચે આવી જાય તો એના જેવી આખી આખું પર્સ બને નહીં, તો સેમ આકૃતિ બને નહીં. પરંતુ વચ્ચેથી ઉભી તૂટક રેખા દોરો તો તમારે વ્યવસ્થિત તાકીદ પૂર્ણ બને. એ જ રીતે આ સ્ટારમાં પણ એવું થાય, આમ વચ્ચેથી ઉભી રેખા દોરો તો આ ભાગ છે એવો જ અરીસામાં બીજો સેમ ભાગ દેખાય છે. તો આ પણ આપણે આગળની પ્રવૃત્તિમાં જે આખું ચિત્ર બનતું હતું એમ આ બે ચિત્ર પણ વચ્ચેથી તૂટક રેખા ઉભી દોરો તો આખું ચિત્ર બને. તો તમારે આવા ઘણા બધા ચિત્રો દોરવાના છે અને અરીસા સામે રાખવાના છે. જો ચિત્ર આખું બને છે કે નહીં એ તમારે વિચારવાનું છે. આગળ જોઈએ. જુઓ, તૂટક રેખાથી બે ભાગમાં વહેંચતા આકારો દર્પણ સામે રાખવાથી પૂરું ચિત્ર બનશે? જો બને તો હા પાડવાની છે, ના બને તો ના પાડવાની. શું કહે છે કે તમને એક આકૃતિ, માનલો આ આકૃતિ છે, એમાં તૂટક રેખા આપેલી છે, બરાબર. અહીંયા શું રાખવાનો તમારે? અરીસો. અરીસો રાખો તો આ જે ભાગ છે સેમ ભાગ અરીસામાં તો દેખાય, પણ આપણે આકૃતિમાં દોરેલો છે એ ભાગ સેમ નીચે પાછો દોરેલો છે. જો દોરેલો હોય અને સેમ દેખાતો હોય તો શું લખવાનું? હા. અને સેમ ના દેખાતો હોય તો શું લખવાનું? ના. તો આપણે કાચ વડે જોઈએ. જુઓ, મેં આ તૂટક રેખા ઉપર મારો અરીસો રાખ્યો છે, બરાબર. હવે જો અરીસામાં જે અહીંયા ચિત્ર છે સેમ એવું ચિત્ર અહીંયા દેખાય છે, પણ આપણે પાછળ અરીસાના પાછળના ભાગમાં એવું સેમ ચિત્ર દોરેલું છે એ જોવું હોય તો આપણે જોઈએ. જુઓ તો છે દોરેલું, તો કે દોરેલું નથી. તો કે આ ચિત્ર સંપૂર્ણ પૂરું ચિત્ર બનતું નથી, દર્પણ સામે રાખવાથી આના જેવું જ ચિત્ર અહીંયા બનતું નથી. કેમ નથી બનતું તો જુઓ શું છે. તો અહીંયા કે આગળનો ભાગ છે, આગળથી વાળેલું છે, બરાબર. દર્પણમાં પણ આગળથી વાળેલું દેખાય છે, પણ તમે ચિત્રને પાછળના ભાગમાં જુઓ તો એમાં આગળથી વાળેલું નથી, પણ ક્યાંથી વાળેલું છે? પાછળથી વાળેલું છે. જુઓ, વાળેલું છે પાછળથી. હા, તો કે આ ચિત્ર પૂરેપૂરું દેખાતું નથી, તો ત્યાં શું આવશે? ના આવશે, બરાબર. તો આપણે શું લખવાનું? ના લખવાનું, કે આ ચિત્ર દર્પણ સામે રાખતા પૂરેપૂરું ચિત્ર બનશે નહીં. એ જ રીતે પતંગિયું જોઈએ. જુઓ, આ બીજું ચિત્ર છે, એને હું આ તૂટક લાઈન ઉપર રાખું છું, બરાબર. મેં રાખ્યું, જો આ પતંગિયું છે સેમ અરીસામાં દેખાય છે, તો કે હા જુઓ અહીંયા ભાગ છે એવો જ સેમ ભાગ અરીસામાં દેખાય છે, બરાબર. સેમ ટુ સેમ દેખાય છે. હવે અરીસાના પાછળનો ભાગ એટલે કે ચિત્રમાં દોરેલો પણ આવો જ ભાગ છે, તો એ આપણે જોઈએ. તો કે જુઓ, હા, ચિત્રમાં દોરેલો ભાગ પણ એવો જ છે. એનો મતલબ એવો થયો કે આ ચિત્ર દર્પણ સામે રાખવાથી પૂરેપૂરું દેખાશે. તો શું લખવાનું? હા લખવાનું. એવા કેટલાક ચિત્રો આપણે પાઠ્યપુસ્તકના પાના નંબર 73 ઉપર આપેલા છે, એ બધા જ આપણે જોવાના છે અને દર્પણ સામે રાખીને નક્કી કરવાનું છે કે આ ચિત્ર સંપૂર્ણ બનશે કે પૂરેપૂરું બનશે કે નહીં બને. તો તમને આમ જો દર્પણ ન રાખવું અને એમને તમારે જોવું હોય તો પણ ખબર પડી જાય કે અહીંયા ચિત્ર છે સેમ એવું જ ચિત્ર હોય તો જ દર્પણ સામે દેખાય. જો આની જેમ અહીંયા બહારથી છે ને અહીંયા અંદરથી હોય તો દર્પણ સામે દેખાશે નહીં. એટલે કે સેમ ટુ સેમ ચિત્ર હોય તો દર્પણ સામે રાખવાથી દેખાશે, ચિત્ર પૂર્ણ બનશે, નહીં તો ચિત્ર પૂર્ણ બનશે નહીં. તો એ માટે આપણે પાના નંબર 73 ઉપર પાઠ્યપુસ્તકના છે એ પ્રવૃત્તિ આપણે જોઈએ. અને તમારે પણ ઘરેથી એક નાનો અમથો અરીસો રાખવાનો છે અને તૂટક જ્યાં જ્યાં આવી તૂટક લાઈન આપી છે ત્યાં અરીસો રાખવાનો અને જોવાનું છે કે ચિત્ર પૂરું બને છે કે નથી બનતું, બરાબર છે. ચલો જોઈએ પાઠ્યપુસ્તકના પાના નંબર 73. જુઓ, પાઠ્યપુસ્તકના પાના નંબર 73 ઉપરના ચિત્રો આપેલા છે, એમાં જોઈએ આપણે. જો આ ચિત્ર આપણે દોરેલું હતું, બરાબર, તો દેખાતું નહોતું તો આપણે ના લખ્યું હતું. પછી પતંગિયું પણ દોરેલું હતું તો એમાં પણ આપણે દેખાતું હતું સેમ, એટલે હા લખ્યું. એવા બીજા અલગ અલગ છે ચિત્રો જેમાં આપણે તૂટક રેખા ઉપર રાખીએ દેખાય છે કે નથી દેખાતું તે આપણે જોઈએ. તમે હવે કાચ ન રાખો ને એમને જોવો તો પણ ખબર પડી જાય અહીંયા રંગ પૂરેલો છે, તો સેમ અહીંયા રાખો કાચ તો સામે રંગ પૂરેલો જ દેખાય, બરાબર. પણ અહીંયા બીજા ભાગમાં રંગ પૂરેલો છે નહીં, તો અહીંયા શું જવાબ આવશે? ના. એ જ રીતે પાનમાં જુઓ, અહીંયા તમે વચ્ચે અરીસો રાખો પણ આ ભાગ મોટો છે ને આ ભાગ કેવો છે? નાનો છે, તો સેમ દેખાતું નથી, તો અહીંયા પણ શું આવશે? ના. જ્યારે એક નંબરની આકૃતિ જુઓ, અહીંયા સ્ટાર વચ્ચે આડી લાઇનિંગ કરેલી છે, જુઓ અહીંયા રંગ પૂરેલો છે અને સામેની સાઈડ કાચમાં જુઓ તો અહીંયા જ રંગ પૂરેલો આવે, અહીંયા રંગ પૂરેલો આવે નહીં, તો આ પણ આમાં શું આવશે? ના, બરાબર છે. આગળ જુઓ, આ સ્ટાર બરાબર છે, આમાં વચ્ચે લાઇનિંગ કરેલી છે, આમાં આપણે અરીસાની મદદથી જોઈએ તો જોઈ શકાય છે. દેખાય ને સેમ ટુ સેમ સ્ટાર દેખાય, જુઓ દેખાય છે. તો કે હા, તો
આમાં શું આવશે? હા, આ જ રીતે તમારે નાનો અરીસો ઘરેથી લેવાનો છે અને વ્યવસ્થિત તૂટક રેખા ઉપર અરીસો મૂકવાનો છે અને જોવાનું છે. સાત નંબરની આકૃતિ જો તો એમાં પણ વ્યવસ્થિત દેખાય કે બંને ભાગ કેવા લાગે છે? સરખા. તો શું આવશે? આ આઠ નંબરમાં વચ્ચે આડી લાઈનિંગ છે અને બંને ભાગ પણ કેવા લાગે છે? સરખા. રંગ પણ સરખા છે એટલે શું આવશે? હા. ત્યારબાદ નવ નંબરમાં પતંગિયામાં જુઓ, અહીંયા આડી લાઈન છે, નથી દેખાતું. એનું કારણ શું છે? જો અહીંયા આપણે આમ કાચ રાખીએ, બરાબર છે, આમ કાચ રાખીએ તો અહીંયા જે આકૃતિ છે એવી જ આકૃતિ સેમ દેખાશે નહીં. જો બરાબર આ છે એવી સેમ આમાં દેખાય છે અરીસામાં, પણ પાછળના ચિત્રના ભાગમાં અહીંયા બે આવી રીતે આમ કરેલું છે નહીં. તો અહીંયા શું આવશે? ના, નવ નંબરમાં ના આવશે. દસ નંબરમાં તો કે રંગ ચેન્જ થઈ જાય છે, બરાબર છે, તો આમાં પણ શું આવશે? ના. અગિયાર નંબરમાં અહીંયા અરીસો મૂકો ચોકડી પડશે, તો આમાં પણ શું આવશે? ના. બાર નંબરમાં જુઓ, એમાં સ્વાભાવિક જ છે, તમે તરત કહી દેશો કે ટીચર આમાં તો શું આવશે? ના આવશે, બરાબર છે. તેર નંબરમાં માછલી છે જુઓ, એમાં વચ્ચેનો ભાગ કરેલો છે આંખીથી, તો આ બે સેમ ભાગ જ છે, તો શું આવશે? હા. પણ ચૌદ નંબરમાં પાછળ પૂછડી પાછળથી લાઈન કરેલી છે, તો બંને ભાગ સેમ નથી, તો શું આવશે? ના. અને પંદર નંબરમાં જુઓ, બરોબર વચ્ચેથી એક આકૃતિમાં લાઈન કરેલી છે, બંને ભાગ કેવા લાગે છે? સરખા. તો અરીસો અહીંયા મૂકે તો બંને ભાગ સરખા જ દેખે, તો શું આવશે જવાબમાં? હા. આગળ જોઈએ, જુઓ પાઠ્યપુસ્તકના પાના નંબર 74 ઉપર શું કહે છે? દર્પણની રમત. દર્પણ એટલે આ અરીસો, અરીસાથી રમત કરવાની છે આપણે. અહીં કૂતરાનું એક ચિત્ર છે, જો તમે એક દર્પણને તૂટક રેખા ઉપર મૂકો તો રેખાની જમણી તરફનો કૂતરાનો ભાગ દર્પણમાં પાછળ ઢકાઈ જશે અને બાકીનું ચિત્ર દર્પણમાં એ જેવું દેખાશે. ચલો આપણે જોઈએ, આપણે પાસે દર્પણ તો છે જ તે, જેવું દેખાય એવી કોશિશ કરીએ, બરાબર છે. અહીંયા રાખીએ તો આમાં જો મને તો દેખાશે પણ તમને નહીં દેખાય. આ સાઈડ રાખું ને આપણે જમણી સાઈડ, પણ આપણે ડાબી સાઈડ રાખવાની કરીએ, બરાબર છે, કારણ કે જમણી સાઈડ મારા વિડીયામાં વ્યવસ્થિત દેખાતું નથી. હવે એવું કીધું છે કે આ તૂટક રેખા છે એની ઉપર આપણે શું રાખવાનું છે? અરીસો, બરાબર છે. તમે જેમ બને એમ લંબચોરસ અરીસો લો તો વધારે સારું, તો તમને આકૃતિ વ્યવસ્થિત દેખાય. પણ મારી પાસે અવેલેબલ નતો એટલે મેં ગોળ લીધો છે, બરાબર છે. અહીંયા રાખે તો કેવું ચિત્ર દેખાય છે? જો તો પાછળનું ચિત્ર છે તો ઢકાઈ જાય, પણ સેમ આવું ચિત્ર અહીંયા દેખાણું તો હા. પણ આપણે આકૃતિમાં કયું કીધું છે? આ સાઈડનું ચિત્ર કીધું, એટલે તમારે દર્પણ આ રીતે રાખવાનું છે અને આમ જોવાનું છે, પણ અહીંયા તમને અરીસામાં દેખાશે નહીં વિડીયામાં, બરાબર છે. એટલે જો અહીંયા તમે આ રીતે દર્પણ રાખો ને તો આવી રીતે તમને ચિત્ર દેખાય, બરાબર છે. પણ આપણે અહીંયા જોઈ શકતા નથી એટલે આપણે આ રીતે રાખેલું છે. તો આ રીતે અરીસો રાખો તૂટક લાઈન ઉપર તો આના જેવું સેમ ચિત્ર દેખાય છે, બરાબર છે. એવી જ રીતે આપણે આગળ કરવાનું છે. શું કરવાનું છે જુઓ, સફેદ ખાનામાં દર્શાવેલી આકૃતિ જુઓ. આ આકૃતિ જોવાની છે, સફેદ ખાનું છે ને, એમાં તમે કઈ તૂટક રેખા ઉપર દર્પણ રાખશો કે જેથી બીમાં દર્શાવેલ આકાર જેવો દેખાય? એટલે શું કહે છે? આ ચોરસ આકૃતિ છે, એમાં બે તૂટક રેખા દોરી છે ઊભી અને આડી, તો ક્યાં આપણે અરીસો રાખીએ તો આના જેવું ચિત્ર દેખાય? એ પણ જણાવો કે દર્પણ તૂટક રેખા ઉપર રાખશે તો ચિત્રનો કયો ભાગ દર્પણ નીચે ઢકાશે અને કયો ભાગ ઢકાશે, એ આપણે કહેવાનું છે. તો જુઓ, આના જેવી આકૃતિ રાખ્યું તો સ્વાભાવિક તમને ખબર પડી જ જાય કે અહીંયા બે મોં દેખાય છે, તો મોં વાળો ભાગ અહીંયા છે, તો કયો આવશે? આ રેખા આવશે, બરાબર. અહીંયા શું રાખવું પડશે? આપણો અરીસો રાખવો પડશે, તો કે ઊભી લાઈન ઉપર શું રાખવો પડે? અરીસો રાખવો પડે, અથવા આમ લખવાનું, ઊભી તૂટક રેખા ઉપર દર્પણ રાખવું પડે. શું કહે છે? કયો ભાગ દેખાશે નહીં? કયો ભાગ નહીં દેખાય? તો કે આ રીતે આપણે રાખીએ આ ભાગ, બરાબર છે, આ ભાગ દેખાશે, પણ આ ભાગ જે આ ભાગ દેખાય, આ ભાગ એ તમને દેખાશે? તો કે એ ભાગ દેખાશે નહીં, એ ક્યાં હોય? અરીસાના પાછળના ભાગમાં હોય, જે આ ભાગ છે એ તમને અહીંયા દેખાય છે. સમજ પડે છે? આગળ જોઈએ, શું કહે છે? હવે સફેદ ખાનામાં એવી રેખા દોરો કે જેના પર દર્પણ રાખતા તેની પછીનું ચિત્ર દેખાય, બરાબર. અહીંયા તમારે એવી એક રેખા દોરવાની છે કે જ્યાં તમે અરીસો રાખો એ રેખા ઉપર ચિત્ર અહીંયા સીમાં આપેલું છે એવું
દેખાય તો એ તો તમે હવે ઘરે પ્રવૃત્તિ કરો એટલે તમને આસાનીથી ખબર પડી જ જાય, અને અથવા અહીંયા તમે થોડુંક મગજ અકાવો તો પણ ખબર પડી જાય કે જુઓ અહીંયા આવું ચોરસ બને છે બરાબર છે, અને અહીંયા ડાર્ક ભાગ આપેલો છે તો આ ડાર્ક ભાગ ઉપર ક્યાં આપણે લાઈન દોરીશું, તો સ્વાભાવિક છે વચ્ચે આ રીતે આમ લાઈન દોરીશું તો આના જેવો ભાગ થશે. તો કઈ રીતે લાઈન દોરીશું, હું અહીંયા લાઈન દોરું છું, જો આ એટલી યાદ રાખવાનું છે, અહીંયા આમ ચોરસ બને છે તો આ ભાગ છે ને આ લાઈન અને આ લાઈન અડધી થવી જોઈએ, ઓકે અહીંથી આમ. ત્યારબાદ ઉપરથી ક્યાં કરવાનું છે, અહીંયા પણ ચોરસ બને છે તો આ ભાગ પણ અડધો આવવો જોઈએ, તો આ બંને ભાગ અડધો અડધો રાખવાનો છે બરાબર છે. એટલું જ યાદ રાખવાનું, આ ચોરસ ને આ ચોરસ બની જાય એટલે તમારી લાઈન વ્યવસ્થિત થઈ જાય. આ મેં લાઈન તૂટક રેખા દોરી દીધી, તમારે પણ પાઠ્યપુસ્તક ની અંદર દોરવાની છે. આગળ જુઓ ડી માં શું કહે છે, તો ક્યાં દોરશું, તો કે બે મો દેખાય છે તો પેલા મો વાળો ભાગ જ લેશો. પછી જો અહીંયા વી આકાર એવું દેખાય છે તો આપણે આ આકાર સીધો આકાર લઈ લેવાનો છે બરાબર છે. તો શું કરવાનું છે, બસ વી આકાર દેખાય છે તો અહીં વચ્ચેથી લાઇનિંગ પાડવાની છે, ઓકે આમ. બરાબર છે. આગળ જોઈએ ઈમાં, આગળ મોનો ભાગ છે અને પાછળ શું આવે છે, તો એ આપણે જોવાનું છે. પાછળ પૂંછડી આવે છે, જો મોની સીધી લાઈનમાં પૂંછડી છે ને, તો કે આ પૂંછડીનો ભાગ આવે છે બરાબર છે. તો કઈ લીલે લાઈન દોરીશું, તો તમને ખબર છે આ લીટી છે એ અહીંયા છે, થોડુંક આગળ જો અહીંયા છે, થોડુંક નીચે રાખવાનું છે બરાબર, અહીંયા રાખવાનું છે, એટલે આ ભાગ આવવો જોઈએ નહીં. તો આ રીતે તમે લાઈન દોરી શકો છો. બરાબર છે, ઓકે. આગળ જુઓ આ આકૃતિ કઈ રીતે દોરશો તો થાય, તમે જો તો કે અહીંયા મો છે તો અહીંયા પણ મો છે, એટલે અહીંયા વચ્ચેથી કઈક આવશે બરાબર છે. પછી શું કહે છે, અહીંયાથી આ રીતે ત્રિકોણ પડે છે, અડધો પડે છે, તો આ અડધો ભાગ હશે, તો આ રીતે તમે લાઈન કરી શકો. પાછું જો એક બીજું છે, આ પગ છે ને બંને પગ જોઈન્ટ દેખાડે છે, એટલે આપણે વચ્ચે લાઈન કરશું તો આ બંને પગ જોઈન્ટ દેખાશે નહીં, એટલે થોડુંક ત્રાંસુ કરવાનું આ રીતે. ઓકે થઈ ગયું. તમારે પણ ઘરે આવી રીતે પાઠ્યપુસ્તક ની અંદર તૂટક રેખાઓ દોરવાની છે. આગળ જોઈએ, જો બે નંબરમાં વેંકીએ લાલ અને સફેદ આકાર બનાવ્યા છે, સફેદ ખાનામાં એવી રેખા દોરો કે જેના પર દર્પણ રાખતા બાજુનો આકાર દેખાય, પ્રથમ ખાનામાં કેવી રીતે રેખા દોરી છે તે જુઓ જેથી તેને દર્પણમાં જોતા બાજુમાં ચિત્રમાં દેખાય છે. અહીંયા તમને આપેલું જ છે એક ઉદાહરણ, જુઓ પ્રથમ બરાબર અહીંયા તમે આ લીટી રાખેલી છે, અહીંયા સફેદ અને લાલ એમ બંને આકાર છે, કલર પૂરેલા ને એવા આકાર દોરેલા છે, વચ્ચે તૂટક રેખા દોરેલી છે, તો આવી જો અહીંયા આમ રાખે છે લાઇનિંગ તો બરાબર આવો આકાર દેખાય છે. તો એ જ રીતે તમારે બી સી ડી અને ઈ માં પણ તમારે એવી રીતે કરવાનું છે બરાબર. તો ચલો આપણે રાખીએ, તમારે અરીસો ઘરે રાખવાનો છે અને જોવાનું છે બરાબર છે. આવી આકૃતિ બનાવી હોય તો ક્યાં રાખવું પડે, આપણે લાઇનિંગ કરવી પડે, તો એ આપણે જોઈએ. જો અહીંયા સફેદ ભાગ છે તો પ્રથમ તો આ ભાગ હશે બરાબર છે, બીજું પણ અહીંયા જો વચ્ચેથી આમ આવી રીતે ત્રિકોણ બને છે, વચ્ચેથી ત્રિકોણ બને છે, તો આ ભાગ છે એને આપણે ત્રિકોણમાં લેવો પડશે. તો અને અહીંયા લાલ ભાગ આવે છે તો આ લાલ ભાગને પણ થોડો ઘણો લેવો પડશે. તો આ રીતે આકૃતિ દોરી શકાય, તો દર્પણમાં આવી શકે. દર્પણમાં કયો ભાગ આવશે, આ ભાગ આવશે બરાબર, આ ભાગ ઢકાઈ જશે. તો અહીંયાથી ખૂણા ઉપરથી લાઇનિંગ દોરું છું અને થઈ જાય છે, જુઓ. તો આ ભાગ અહીંયા અહીંયા તમારા મરીસો રાખશો ને, આ રીતે આ મરીસો રાખશો એટલે આ ભાગ જેવો સેમ ભાગ અહીંયા દેખાશે, એટલે આકૃતિ કેવી બનશે, આ રીતે આકૃતિ બનશે. આગળ જુઓ સીમા, સીમા કઈ રીતે રાખશો તો આ રીતે બનશે, તો મને તો આ ભાગ લાગે છે બરાબર છે. તો એ ભાગને કરવા માટે શું કરવાનું, અહીંયા લાલ આખો દેખાય છે તો આ લાલ છે, એની વચ્ચેથી આપણે લીટી પાડવી પડશે અને આ ભાગ અડધો આવવો જોઈએ, તો આમ આવશે. બરાબર છે,
અરીસો ક્યાં આ ભાગ ઢકાઈ જશે, આ બાજુનો ભાગ ઢકાઈ જશે અને આ ભાગ અરીસામાં દેખાશે, એટલે તમારે અહીંયાથી લાઇનિંગ રાખવાની છે. આમ રાખશો અરીસો એટલે આના જેવું ચિત્ર અહીંયા દેખાશે. એ જ રીતે ડીમાં જુઓ, આવું રીતે કીધું છે, આખો ચોરસ બને છે અને થોડોક લાલ બને છે, બરાબર છે. તો કઈ રીતે ભાગ લેશો અને કયો ભાગ છે? તો જો આ ભાગ તો છે નહીં, આ ભાગ ઢકાઈ જશે ને આ ભાગનું ચિત્ર છે. અહીંયા લાલ આવે છે એટલે લાલ ને વ્હાઈટ થોડું થોડું લેવાનું છે, તો આ લાલ લેશું થોડુંક, થોડોક વ્હાઈટ લેશું, બરાબર છે. એટલે આના જેવી ચોકડી પડશે. સફેદ ભાગ પણ થોડોક આવવો જોઈએ, તો આ રીતે લાઇનિંગ પડશે, બરાબર છે. અરીસો ક્યાં રાખવાનો? આ લાઇનિંગ ઉપર રાખવાનો, એટલે આના જેવો ભાગ અહીંયા દેખાશે, એટલે અહીંયા ચિત્ર છે એવું ચિત્ર પૂર્ણ બનશે. આગળ જોઈએ ઈ. ઈમાં પણ તમે આ ભાગ છે, બરાબર છે, તો કઈ રીતે રાખશો? આ ભાગ છે તો અરીસાનો કયો ભાગ આવશે? તો કે આ ભાગ તો નહીં આવે, કયો ભાગ આવશે? આ ભાગ આવશે, એટલે બરોબર લાલ ની વચ્ચેથી જો ભાગ પાડશે તો આ રીતે થશે. તો અહીંયા લાલ છે એનો બરોબર વચ્ચેથી ભાગ પાડવાનો છે, એકદમ ઈઝી છે આ. બરાબર છે. હવે અહીંયા અરીસો આ ભાગ ઢકાઈ જશે, આ ભાગ ઢકાશે અને અરીસો ક્યાં રાખવાનો? આ રીતે અહીંયા અરીસો રાખવો પડશે, એટલે આના જેવું ચિત્ર અહીંયા, આ જેવું ચિત્ર અહીંયા દેખાશે, એટલે આના જેવું ચિત્ર બનશે. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.